અદ્ભુત છે સમ્યક દ્રષ્ટિ જીવ. જ્યાં જ્યાં સમ્યક દ્રષ્ટિ જીવ દુઃખી દેખાય ત્યાં પણ તેઓ દુઃખી નથી. એક્ઝામ્પલ, પરીક્ષ ઉપસર. બહુ ગરમી લાગતી હશે, બહુ આમ લાગતું, બહુ તરસ લાગતી, પણ સમ્યક દ્રષ્ટિ જીવ દુઃખી દેખાય અજ્ઞાનીને, પણ એ દુઃખી નથી, કારણ કે એ તો એના જગતમાં રહે છે ને. અને સમ્યક દ્રષ્ટિ જીવ જ્યાં સુખી દેખાય ત્યાં તે સુખી નથી. ભોગાદીમાં, પુણ્યના ઉદયમાં. ભોગાદી તો હજી આમ સાધક દ્રષ્ટિનો વર્ડ છે. જ્ઞાની માટે આપણે યુઝ કરવું હોય તો ભોગાદી ના બોલીએ. આ ક્યાં કયો શબ્દ બોલવું એ બી ઇમ્પોર્ટન્ટ છે. ત્યાં આપણે પુણ્યના ઉદયમાં બોલીએ. ચલો, તો પુણ્યના ઉદયમાં તો આમ તબિયત સારી લાગે છે. તને જ્યાં જ્ઞાની સુખી દેખાય ને ત્યાં એ સુખી નથી. કાં તો સ્વરૂપ ઐક્ય પામ્યા નથી એના દુઃખમાં છે, અને કાં તો શ્રદ્ધાથી વરેલા છે એના સુખમાં છે. જ્ઞાની દુઃખી દેખાય દુઃખી નથી, જ્ઞાની સુખી દેખાય ત્યાં સુખી નથી. બાહ્ય ઉદયોની વાત કરું. મને કહો કે હાઉસ અરેસ્ટ થયું હોય, એ હાઉસ અરેસ્ટમાં બધી ફેસિલિટી હોય કે ન હોય? હમણાં તમારા ઘરે ટીવી નહીં હોય અહીંયા, હા, પણ એ હાઉસ અરેસ્ટમાં જે હતા ને એને ત્યાં મોટું ટીવી હતું. ટીવી મોટું નહીં, કોઈ વાર આખું એક પેલું રૂમ હોમ થિયેટર હશે, તો બી તમે સુખી છો, એ સુખી નથી. હાઉસ અરેસ્ટમાં બધી જ ફેસિલિટી હોવા છતાં તમે પેલાને પૂછો તમને શું પ્રોબ્લેમ છે? બધી તો ફેસિલિટી છે, માઇક્રોવેવ છે, રેફ્રિજરેટર છે, ટીવી છે, હોમ થિયેટર છે. કેટલી વખત તો હાઉસ અરેસ્ટ છે તો એના કમ્પાઉન્ડમાં સ્વિમિંગ પુલ હોય, જીમ પણ હોય, બાવરચી છે, કેટલા બધા હેલ્પર્સ છે. તમને શું દુઃખ છે? એને પૂછો તો કે હું મહા દુઃખી છું. ઓલ ધ ફેસિલિટીઝ હોવા છતાં એક સ્વતંત્રતા નથી. એમાં બી કશે જવાનું છે નહીં, પણ ખાલી હું સ્વતંત્ર નથી, આટલા માત્રથી એ સુખી નથી. એમ સમ્યક દ્રષ્ટિ જીવને ભારે પુણ્યનો ઉદય હોય તો પણ એ સુખી નથી, કે હજી આત્મામાં સ્થિર થતો નથી, હજી આત્મામાં સ્થિર થતો. એટલે તમને લાગે કે હવે આટલું બધું ફેસિલિટી છે, શેના દુઃખી? તો આ તો હાઉસ અરેસ્ટ જેવું થયું ને, કે હાઉસ અરેસ્ટમાં ઓલ ધ ફેસિલિટીઝ બટ સ્ટીલ નોટ હેપી. સગવડ તો બધી જ હશે ને, પણ કેમ એ છૂટ્યા તારે ખુશ થયા? બધી ફેસિલિટી, કારણ કે એને એમાં સુખ દેખાતું નથી. ભલે અને પુણ્યના ઉદયથી આ બધી ફેસિલિટી હોય તો શું થઈ ગયું, પણ એની સુખની કલ્પના જ એ નથી. એની સુખની કલ્પના છે કે ફ્રીડમ ઓફ સ્પીચ, ફ્રીડમ ટુ મૂવ અરાઉન્ડ. આ એની સુખની કલ્પના છે. તો આ ફેસિલિટીઝ આર નોટ ટચિંગ or making that person happy. હવે જેની સુખની કલ્પના સ્વરૂપમાં સ્થિર થવાની હોય તો એને પુણ્યોદય ગણો હોય તો બી કે હું આના કારણે તો સુખી નથી. જો સુખી હોઉં તો હું વધુ ને વધુ સ્થિર થયો છું સ્વરૂપમાં, એટલે સુખી છે. જો સમ્યક દ્રષ્ટિ જીવ અબંધ કેમ છે? જ્ઞાન શક્તિ, જ્ઞાન વૈરાગ્ય શક્તિ પ્રગટી છે. અને એ કેમ પ્રગટી છે? તો કે પરમાર્થ દ્રષ્ટિએ દર્શન અને પરમાર્થ દ્રષ્ટિએ વિચાર. એટલે આખી એની અસર રિસ્પોન્સીસ ને રિએક્શન્સ ઉપર તો પડવાની. ઇઝ ઇટ વેરી ક્લિયર? ગમે તેટલા ભોગાદી કે ભૌતિક સુખ વચ્ચે પણ જ્ઞાની અબંધ રહે છે, કારણ કે ઝેર પચાવવાની પણ એક આવડત હોવી જોઈએ. જો ઝેર પચાવવાની પણ રીત આવડે તો એ ઝેર લોસ કરવાને બદલે પ્રોફિટ કરી આપે. એન્ટીબાયોટિક્સ, એન્ટીબાયોટિક્સ શું છે? ઝેર. હા, આપણે પચાવતા આવડતું હતું એ છે, તો લોસ ન થયો, હું મરી નહીં ગયો, હું રિકવર થયો. સમજો, આ ઝેર એટલે ભૌતિક સુખ. અને સમ્યક દ્રષ્ટિ જીવને આ ભૌતિક સુખ પણ પચાવતા આવડે છે, તો લોસ નથી કરતા, એનાથી રાગી નથી થઈ જતા, પ્રોફિટ કરે છે, અબંધ પરિણામે રહે છે. આવડવું જોઈએ ઝેર પચાવતા. તો ઉદયો વચ્ચે જ્ઞાની પ્રોફિટ, મેં તો હજી નો લોસ કીધું, અબંધ.
હું તો નિર્જરા બોલવાનો છું. મને શું ફિકર સમયસરમાં, કાં તો તમને પ્રોબ્લેમ હોય કોઈ કુંદકુંદને પૂછો કે સમ્યક દ્રષ્ટિના ભોગ પણ નિર્જરાના હેતુ છે. હું તો દ્રષ્ટાંત કહું છું ખાલી. અને એનો પરમાર્થ તમને જો ક્વેશ્ચનેબલ લાગે તો કુંદકુંદને પૂછો, એમનું આ વચન છે. સંવર અધિકાર, નિજરા અધિકારમાં બધા ઘણા બધા રહસ્ય ખોલ્યા. સમજા? ભૌતિક સુખ રૂપ ઝેર, પચાવવાની રીત સમ્યક દ્રષ્ટિની, લોસ થવાને બદલે નો લોસ અને પ્રોફિટ સુદ્ધા થાય, એન્ટીબાયોટિક્સ. અને એવી રીતે ન કર્મ બાંધે, કર્મ બાંધતા અટકે, પણ નિર્જરાપન કરે. એટલે સંવરપન અને નિર્જરાપન. જેમ જેમ યથાર્થ શ્રદ્ધા જ્ઞાન થાય તેમ તેમ આવા બધા વ્યર્થનું બધું નાશ. એટલે પેરેલલ છે. દર્શન મોહ બહુ ઘટે ત્યારે જ સત્પુરુષની પ્રતીતિ થાય છે, ત્યારે જ તત્વની પ્રતીતિ પણ થાય છે. કારણ કે દર્શન મોહના ઉદયમાં ન સત્પુરુષની યથાર્થ પ્રતીતિ આવશે, ન તત્વની યથાર્થ પ્રતીતિ આવશે. હવે આ બધા અનુયોગ ભેગા થઈ જાય છે એક જગ્યાએ. કર્ણાનુયોગ કે દર્શન મોહનો રસ ઘટ્યા વિના ન જ્ઞાનીની શ્રદ્ધા થાય, ન જ્ઞાનની શ્રદ્ધા થાય. દર્શન શ્રદ્ધા, દર્શન મોહ ઘટે તો જ થાય, નાશ થાય તો સાહિક સંકિત. કર્ણાનું વાત હવે ચરણાનુયોગ બી આમ જ કે છે કે નહીં થાય. વાત સેટ થાય છે, બરાબર? તો આ કેમ કેમ ભૌતિક સુખો વચ્ચે પણ પ્રોફિટ કરે છે? ઝેર પીને પણ પ્રોફિટ કેમ કરે છે? એન્ટીબાયોટિક્સ બોલ્યું તમે તરત સ્વીકારવા લાગે, એની પહેલાં તમે માનવા તૈયાર નહોતો કે ઝેર પીને તો મરી જવાય, કોઈ પ્રોફિટ થતો હશે. અને ભોગાદી વચ્ચે તો ખલાસ થઈ જવાય, કોઈ હેમખેમ મોક્ષની સ્પીડ વધારી દે. અને જેવું મેં એન્ટીબાયોટિક્સ કીધું તે માને તો કીધું કે બરાબર, જેમ જેમ એક એક કોર્સ આપતા હતા ને તમે સ્વસ્થ થતા હતા. શું આપતા હતા? તમને જેમ જેમ ઝેર આપતા હતા તેમ તેમ વધારે વધારે તમે સ્વસ્થ થતા હતા. હવે આ વાત બેસે છે, આ એકદમ વાત બેસે કે આવો કોઈક સમ્યક દ્રષ્ટિ મળી જાય તો એને જોયા કરું ને બીજું કાંઈ ના કરું. પ્રભુશ્રીજીને એ જ બધી વાત હતી. અમને ખાલી જોયા કરવા. અમે સમ્યક દર્શનને જોઈ રહ્યા છે, તમને નથી જોઈ રહ્યા. અમે સમ્યક દર્શન જોતા જોતા જ સમ્યક દર્શન પામે. જીવ સમ્યક દર્શનને જોતા જોતા સમ્યક દર્શન પામે. આ વાતને કૃપાદેવી એકદમ સરળ કરી. સમ્યક દર્શન શબ્દ ડ્રાય લાગે એટલે સીધું એને બદલે સત્પુરુષ શબ્દ વાપરી દીધો. એટલે એકદમ ઉલ્લાસની આખી ઘટના બનાવી દીધી. બાકી એ જ વાત કરી કે પાછું જોજો સમ્યક દર્શન એમનું. એમના વાલ કેટલા ઓછા થયા છે એ નહીં જોતા, કયા કપડાં પહેર્યા છે એ નહીં જોતા, એમના ઉદયો નહીં જોતા, એમના શરીર નહીં જોતા, એમના આચરણો બી નહીં જોતા. એમના સમ્યક દર્શનને જોયા કરશો તો તમને સમ્યક દર્શન પામશો. 860 દર્શન મોહ ઘટવાના 3 કારણમાં પહેલું જ છે નિરંતર વિશેષ, નિરંતર સમાગમ, અથવા જ્યારે જ્યારે એક સમાગમ થાય ઘનિષ્ઠ વિશેષ સમાગમ. કાં તો કલાકો ગપ્પા મારજો અને કાં તો જે 5 મિનિટ મળે ને એ બહુ સ્ટ્રોંગ બનાવજો તો સમ્યક દર્શન થઈ જશે. પણ મારે એ જાણવું છે કે આવું પોઈઝન પચાવવાની એનું રહસ્ય શું છે સમ્યક દ્રષ્ટિ જીવ પાસે? એવું શું છે કે જેના કારણે આ ભોગાદીના પોઈઝનમાં જ્યાં અમે મરી જઈએ છીએ ત્યાં તમારી સ્પીડ વધે છે મોક્ષની? એ શું છે કહો? દ્રઢ પ્રતીતિ. તને શું પ્રતીતિ છે કે તું શું છે? તું પુરુષ છે કે સ્ત્રી? એના રિમાઇન્ડર તું કેટલા રાખે છે? દર કલાકે તારા ફોનમાં હે અપૂર્વ ભૂલતો નહીં, હા તું પુરુષ છે એવું રાખે છે? સ્મરણ તો કરતો હશે ને દરરોજ? હા, સવારના ઉઠીને હું પુરુષ છું ભૂલાઈ ન જવું જોઈએ. નો રિમાઇન્ડર. એટલીસ્ટ વિચારતો તો હશે ને થોડા કલાકે હું પુરુષ છું. એ બી નહીં. એટલે તને જે જાણવામાં વિચારની જરૂર નથી, જાપની જરૂર નથી, સ્મરણની જરૂર નથી, એ જાણવું હું માનવું કહી દઉં છું.
એને હું પ્રતીતિ કહી દઉં છું કે તને તો એના માટે અભ્યાસ શુદ્ધ કરવાની જરૂર નથી પડતી, જાપ કરવાની જરૂર પડતી નથી, ધ્યાન કરવાની જરૂર પડતી નથી, રિમાઇન્ડર રાખવાની જરૂર પડતી. કેવી દ્રઢ પ્રતીતિ! અને સમજો ગુરુ પૂર્ણિમામાં આપણે સમજો એક હવે જેટલા થોડા લોકો છે ને આપણે નાની સ્કિટ કરીએ, સૂફીઝની સ્કિટ બનાવીએ, એમાં બસરાની રાબિયા, સંત રાબિયા, હજરત મોહમ્મદ પછી 100-200 વર્ષમાં, ઇન 1900s ઓનલી, બસરામાં શી વોઝ અ સ્લેવ, યુ નો ધેટ, કે એના પિતાને પણ ચેંગીઝ ખાનના આર્મીને કે તૈમૂરના આર્મીએ સ્લેવ બનાવ્યા હતા, પછી છોડ્યા અને એમને પાછા ઘરે આવ્યા. રાબિયાની માતા તો બહુ વહેલી મરી ગઈ હતી. રાબિયાએ કીધું કે પિતાજી કે તમને શું જરૂર છે? તો કે મને બહુ તરસ લાગી પણ ઘરમાં પાણી નહીં, એટલી ખરાબ સ્થિતિ હતી. પાણી લેવા રાબિયા જાય પણ કશે મળતું નથી, થોડો ટાઈમ લાગ્યો. ઘરે આવે છે, પિતા મરી ગયા. ત્યાં પાછું રાબિયાને કોઈ ઉઠાવી જાય છે, સ્લેવ બનાવે છે, પણ એ દેખાવડી નહોતી એટલે એને રખેલ તરીકે ન રાખતા એને બધું રસોઈ ઘર સોંપ્યું. અને ત્યાં સુધી કે એક વખત એક પાર્ટી હતી અને કંઈક માંસાહાર કરતો હતો જે મહેમાન હતો, એમાં એક ગઠ્ઠો આવી ગયો. ગઠ્ઠો ચિકન બિકન કે કંઈ ખાતો હશે, એમાં મટન કે કંઈ ગઠ્ઠો. અને એને થયું કે શું મનુષ્યના માંસમાં પણ આવી ગાંઠ હશે? એવો એ મહેમાનને વિકલ્પ આવ્યો. એટલે જે યજમાન હતું તો કે આ અમારી સ્લેવ છે ને રાબિયા, એની જાંગમાંથી થોડું માંસ કાઢીને જોઈએ ત્યાં ગઠ્ઠો છે કે, અને એના જાંગમાંથી કાઢે છે. તે વખતે જે ક્ષમતા રાખી, કાંઈ કે નહીં પરવરદિગાર, તે તો ખાલી એક જાંગ પર કર્યો, બાકી મારા કર્મ તો એવા છે કે બંને જાંગમાંથી માંસ નીકળવા જોઈએ. અને એનાથી એને સ્લાઇટ એવું આવ્યું કે આ કોઈક રૂડો આત્મા છે. અને પછી એમને છોડે છે. અને પછી તો મારે આ સંત રાબિયા ઉપર એક ચરિત્ર કરવું છે. અપૂરો તું કરી શકશે? કરી શકશે? એમાં તારે ચોટલો પહેરવો પડશે. એ તું ભૂલી તો નહીં જાય ને કે તું પુરુષ છે? ઓહ, એટલી એની દ્રઢ પતિથી જ, ડ્રેસ્ડ ઇન લેડીઝ ક્લોથ્સ ઓલ્સો યુ સ્ટીલ ફીલ યુ આર અ મેલ. તો જ્ઞાની ઉદયોની વચમાં પણ વાય કાન્ટ હી ફીલ કે હી સ્ટીલ શુદ્ધાત્મા? જેની પ્રતીતિમાં હું આત્મા છું, એને કોઈ બી એક્ટિવિટી કે કોઈ પણ ઉદય પણ એની શ્રદ્ધા ચલિત કરી શકશે નહીં. આ સમ્યક દ્રષ્ટિ છે. એટલે તું લેડીઝના કપડામાં બી તને એવો ભ્રમ નહીં થાય કે હું, અને એવી રીતે ચાલવાનું પણ, અને એવી રીતે જ બોલવાનું, એ જ મેકઅપ, એવું જ બધું આખું સેટઅપ. પણ એમ કે જે કરવું હોય તે કરો, અને જેટલા પ્રયોગો મારી પાસે કરાવો એટલા કરાવો. સંત રાબિયા છે ભાઈ, 100 પ્રયોગ તો કરી જ શકાય, એકદમ યુગ પુરુષ જેટલા નહીં થાય, 100 જેટલા તો થશે. તો 100ના અંતે તો તને થશે ને કે હું સ્ત્રી છું. તો આ એની પ્રતીતિ છે ભાઈ. અને આ પ્રતીતિ કેવી ચીજ છે કે ફરતા ઉદયોમાં પણ અને વિભિન્ન એક્ટિવિટીઝ પ્રવૃત્તિમાં પણ જો એ શ્રદ્ધા પરિવર્તિત ન થતી હોય તો એને કહેવાય સમ્યક દ્રષ્ટિ જીવ. પણ જરાક કંઈક બદલાઈ જાય અને તારી પ્રતીતિ પણ તું ખોઈ બેસે તો બધું શુષ્ક જ્ઞાન. વર્તે મોહ આવેશમાં, મોહનો ઉદય આવે એટલે હર્ષ શોકના પરિણામ થાય. સમ્યક જ્ઞાનીની પ્રતીતિમાં કોઈ ફેર પડતો નથી. સમજા કે દ્રઢ પ્રતીતિના કારણે વિપરીત સંજોગોમાં પણ જેની શ્રદ્ધા સ્થિર રહે છે, કરોડોની પ્રોપર્ટી વચ્ચે પણ, ભરત ચક્રવર્તીની વાત કરું છું, 6 ખંડ વચ્ચે પણ આત્માની પ્રતીતિ ખસી નહીં. 96,000 રાણી વચ્ચે પણ એ પ્રતીતિ ખસી નહીં. તારી વાઈફ બહુ શૃંગાર કરીને બહુ સુંદર લાગે અને તને તારી પ્રતીતિ ખોઈ બેસે, અહીંયા 96,000માં શ્રદ્ધા ખસી નથી કે હું આત્મા છું અને સ્વયં સુખ સ્વરૂપ છું. આ પ્રતીતિ ગઈ નહીં. આ સમ્યક દ્રષ્ટિ જીવ જેની જ્ઞાન વૈરાગ્ય શક્તિ પ્રગટી છે, જેના કારણે અબંધ પરિણામે રહે છે,